સો અપડેટેડ ડેફિનેશન વાસ્ક્યુલર ઇન્જરી હોય સ્યુડો એન્યુરિઝમ અથવા એવી ફિસ્ચ્યુલા હોય દેટ ઇઝ વાસ્ક્યુલર કોન્ટ્રાસ્ટ ડિક્રીઝ ઇન એટ્યુનેશન વિથ ડિલે ડેમેજિંગ. ઓકે, અને એક્ટિવ બ્લીડિંગ હોય ને તો વાસ્ક્યુલર કોન્ટ્રાસ્ટ ઇન્ક્રીઝ ઇન સાઇઝ એન્ડ એટ્યુનેશન એન્ડ ડિલે ઇમેજિંગ. એટલે એક્ટિવ હોય તો કોન્ટ્રાસ્ટ વધી જશે, ઇન્ક્રીઝ ઇન સાઇઝ. ઓકે, સ્પ્લિનની ઇન્જરી હોય તો આપણે કઈ ગ્રેડની હોય તો ગ્રેડ 1 and 2 હોય તો યુઝ્યુઅલી સ્ટેબલ હોય, એમાં CECT કરશું. સ્ટેબલ હોય તો CECT કરીએ. ઓકે, અને મેનેજમેન્ટ શું કરશું? કન્ઝર્વેટિવ મેનેજર, વાઇટલ મોનિટર, હેમેટોક્રિટ, સિરિયલ 24 hours, CECT. ઇફ ગ્રેડ ઓફ ઇન્જરી ઇન્ક્રીઝ અને કોન્ટ્રાસ્ટ બ્લસ ઓન CT દેન એન્જિયો એમ્બોલાઇઝેશન કરશું. FAL અને અનસ્ટેબલ થશે તો સ્પ્લેનિક પ્રિઝર્વેશન અને સ્પ્લિનોગ્રાફી કરશું. ઓકે, કન્ઝર્વેટિવ પછી વધે તો એન્જિયો એમ્બોલાઇઝેશન ફોલોડ બાય સ્પ્લિન પ્રિઝર્વેશન. હવે 3 હોય, ખાલી 3 એમાં જો સ્ટેબલ હોય તો આપણે CECT અને એવી રીતે મેનેજ કરશું. સેમ એઝ ગ્રેડ 1 2. અને અનસ્ટેબલ હોય તો સેમ એઝ ગ્રેડ 3 4 ગ્રેડ 4 અને 5. ઓકે, તો 3માં સ્ટેબલ હોય તો 1 2 પ્રમાણે, અનસ્ટેબલ હોય તો 4 5 પ્રમાણે. 4 5 અનસ્ટેબલ હોય ફાસ્ટ કરશું આમાં ઇન્વેસ્ટિગેશન ઓફ ફાસ્ટ. ઓકે, ફાસ્ટ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ. અને સર્જરી કરશું સ્પ્લેનેક્ટોમી. સ્પ્લેનેક્ટોમી કરી તો પોસ્ટ સ્પ્લેનેક્ટોમી શું કોમ્પ્લિકેશન હશે? તો મોસ્ટ કોમન કહે તો લેફ્ટ લોવર લોબ એટેલેક્ટેસિસ મોસ્ટ કોમન. પછી હેમરેજ, પછી પેનક્રિયાટિક ઇન્જરી દેટ ઇઝ ટેલ ઓફ પેનક્રિયાસ ઇઝ અફેક્ટેડ. ઓકે, ટેલ ઓફ પેનક્રિયાસ ઇઝ અફેક્ટેડ. પછી હેમેટોલોજીકલ ચેન્જીસ કે ટ્રાન્સિયન્ટ ઇન્ક્રીઝ ઇન ઓલ 3 સેન લાઇન. ઓકે, પરસિસ્ટ ફોર 2 weeks. પરમનન્ટ ચેન્જીસ શું? બેઝોફિલિક સ્ટીપલિંગ, રેટિક્યુલોસાઇટ, હોલ જોલી બોડી અને હાઇપર સેગમેન્ટેડ WBC. ઓપોર્ચ્યુનિટીઝ પોસ્ટ પ્લેનેક્ટોમી ઇન્ફેક્શન OPC દેટ ઇઝ મોસ્ટ કોમન ઓર્ગેનિઝમ ઇઝ ન્યુમોકોકસ મોસ્ટ કોમન, મેનિન્જો અને H ઇન્ફ્લુએન્ઝા. તો ન્યુમોકોકસ, મેનિન્જોકોકસ, H ઇન્ફ્લુએન્ઝા. ઓકે, ફીચર શું હોય? દેટ ઇઝ ચિલ્ડ્રનમાં વધારો હોય. ઓકે, એડલ્ટ કરતાં ચિલ્ડ્રનમાં વધારે થાય. અકર વિધિન ફર્સ્ટ 2 years ઓફ સ્પ્લેનેક્ટોમી, 2 વર્ષમાં થાય. હાઈ મોર્ટાલિટી મોસ્ટ કોમન સીન ઇઝ સ્પ્લેનેક્ટોમી ફોર હેમેટોલોજીકલ કન્ડિશન મોર દેન ટ્રોમા. એમાં વધારે જોવા મળે આપણી આ બધી કોમ્પ્લિકેશનો. ઓકે, ચિલ્ડ્રનમાં વધારે, ફર્સ્ટ 2 year, હાઈ મોર્ટાલિટી, હેમેટોલોજીકલ કન્ડિશન કરતાં ટ્રોમામાં વધારે જોવા મળે. અને પ્રિવેન્શન શું? વેક્સિન કરશું. ઇલેક્ટિવ સર્જરી હોય તો 2 weeks પ્રાયર આપી દઈશું અને પોસ્ટ ઓફ 2 days ઇમરજન્સીમાં. ઓકે, લીવર ટ્રોમા હોય દેટ ઇઝ ગ્રેડ 1 that is hematoma subscapular less than 10% of surface area. Grade 2 3 4 આમાં subscapular 10 to 15 more than 15 surface area. ઓકે, 1 2 અને 3 થઈ ગયું. હવે લેઝરેશન કહીશું. લેઝરેશન કહ્યું તો કેપ્સ્યુલર ટીયર લેસ દેન 1 પેરેન્કાઇમલ ડેપ્થ. લેઝરેશન કેપ્સ્યુલર ટીયર 1 to 3 પેરેન્કાઇમલ ડેપ્થ અને લેસ દેન 10 centimeter લેન્થ. પછી આમાં જોઈશું તો લેઝરેશનમાં કેપ્સ્યુલર ટીયર મોર દેન 3 centimeter ડેપ્થ. ઓકે, તો લેસ દેન 1 centimeter, પછી 1 to 3 centimeter અને લેસ દેન 10 centimeter લેન્થ અને મોર દેન 3 centimeter ડેપ્થ. ઓકે, અને પછી વાત કરશું આપણે હેમેટોમા. ઓકે, હેમેટોમા બીજું આમાં ઇન્ટ્રાપેરેન્કાઇમલ જો ગ્રેડ 2માં કીધું હોય ઇન્ટ્રાપેરેન્કાઇમલ લેસ દેન 10 centimeter, આમાં ઇન્ટ્રાપેરેન્કાઇમલ મોર દેન 10 centimeter ગ્રેડ 3માં. પછી ગ્રેડ 4 હોય દેટ ઇઝ ઇન્વોલ્વિંગ 25 to 75% ઓફ ધ લોબ ઓર 1 to 3 કોઇનાઇટ સેગમેન્ટ, વાસ્ક્યુલર ઇન્જરી વિથ એક્ટિવ બ્લીડિંગ બ્રીચિંગ ધ લીવર પેરેન્કાઇમા. ગ્રેડ 5માં ઇન્વોલ્વિંગ મોર દેન 75% ઓફ ધ લોબ પેરેન્કાઇમલ ડિસ્ટ્રપ્શન ઇન્વોલ્વિંગ વાસ્ક્યુલરમાં જક્સ્ટા હેપેટિક વેનસ ઇન્જરી ગ્રેડ 5. ઓકે, હવે લીવર ટ્રોમા હોય તો રિસેસિટ કરશું. ઓકે, અને જો અનસ્ટેબલ હશે તો સર્જરી, અને સ્ટેબલ હોય તો ઇન્વેસ્ટિગેશન, ઇમેજિંગ, લેપ્રોસ્કોપી, એન્જિયોગ્રાફી, અને રિમેન સ્ટેબલ તો મેનેજ ધ કોમ્પ્લિકેશન એન્ડ ડિસ્ચાર્જ કરી દઈશું. હવે એક પ્રિંગલ્સ મેન્યુઅર હોય ઇટ ઇઝ કમ્પ્રેશન ઓફ ધ પોર્ટલ વેન ફોર 10 to 15 minutes. ઓકે, 10 to 15 minutes એટ ધ ફોરામેન ઓફ ધ મિન્સલો. પોર્ટલ ટ્રાયલમાં શું હોય? હેપેટિક આર્ટરી, કોમન બાઇલ ડક્ટ અને પોર્ટલ વેન. આર્ટરી વેન ડક્ટ, હેપેટિક આર્ટરી દેટ ઇઝ પોર્ટલ વેન, કોમન બાઇલ ડક્ટ. ઓકે, મેન્યુઅર ઇફ બ્લીડિંગ જે હોય ઘટી જાય ઇટ ઇઝ કોઝ ઇઝ પોર્ટલ વેન અથવા હેપેટિક આર્ટરી, ના થાય તો કોઝ ઇઝ હેપેટિક વેન. ઓકે, સિગ્નિફિકન્સ શું હોય? ટેમ્પરરી કંટ્રોલ કરશે બ્લીડિંગને અને આઈડેન્ટિફાઈ કરશે સોર્સ ઓફ બ્લીડિંગને. હવે આપણે બીજું પેકિંગ હોય ઉપર દેખાય પેકિંગ દેટ ઇઝ મોપ્સ કરીએ દેટ ઇઝ બ્લીડિંગ સ્ટોપ બાય મોપ્સ. ઓકે, ડ્યુ ટુ ટેમ્પોનાડિંગ ઇફેક્ટ. હવે ઉપર નીચે મૂકી દઈએ ટેમ્પોનાડિંગ ઇફેક્ટ આવશે. અને બીજું છે હવે મેઝેન્ટરિક ઇન્જરી ઇટ ઇઝ મોસ્ટ કોમન ઇન સીટ બેલ્ટ સિન્ડ્રોમ. એમાં લોંગિટ્યુડનલ ટ્રાન્સવર્સ ટીયર, આ લોંગિટ્યુડનલ ટ્રાન્સવર્સ હોય, ટ્રાન્સવર્સમાં બધી વેસલ કટ થઈ જાય, લોસ ઓફ વાસ્ક્યુલારિટી, રિસેક્શન, એનાસ્ટોમોસિસ. વાસ્ક્યુલરમાં જોઈએ ઓનલી 1 branches કટ થાય, નો લોસ, તો આપણે રિપેર અને ટીયર કરી દઈશું, રિપેર ઓફ ધ ટીયર. હવે ડેમેજ કંટ્રોલ સર્જરી અને અર્લી ટોટલ કેર. તો ડેમેજ કંટ્રોલ સર્જરી હોય એમાં પહેલાં MCH દેટ ઇઝ એમ. ઓકે, મેટાબોલિક આપણે જોઈએ તો એસિડોસિસ pH લેસ દેન 7.2, હાઇપોથર્મિયા અને કોએગ્લોપેથી. ઓકે, મેટાબોલિક એસિડોસિસ, હાઇપોથર્મિયા, કોએગ્લોપેથી, ટેમ્પરેચર ઘટી જાય, ટેરિબલ ટ્રાયડ ઓફ ટ્રોમા. ઓકે, દેટ ઇઝ MCH. ઓકે, પછી સીરમ લેક્ટેટ મોર દેન 5 millimole per liter, BP ઘટી જાય મોર દેન 70, લેસ દેન 70, અને ટ્રાન્સફ્યુઝન અપ્રોચિંગ 15 unit. તો કેટલું કીધું કે સીરમ લેક્ટેટ મોર દેન 5 millimole, BP લેસ દેન 70, ટ્રાન્સફ્યુઝન અપ્રોચિંગ 15 units, ઇન્જરી સેવિયરિટી સ્કોર મોર દેન 36.
ક્રાઇટેરિયા ફોર અર્લી ટોટલ કેર, તો એ અર્લી ટોટલ કેરમાં શું સ્ટેબલ હશે હેમોડાયનામિક સીરમ લેક્ટેટ કોગ્યુલેશન નોર્મલ, નો નોર્મોથર્મિયા, નો નીડ ઓફ વેઝોએક્ટિવ ઇન આઇનોટ્રોપિક સ્ટિમ્યુલેશન. ઓકે, હવે અર્લી ટોટલ કેર હોય તો ડેફિનેટિવ મેનેજમેન્ટ ઓફ પેશન્ટ ઇન્જરી વિધિન 36 અવર. ઓકે, આફ્ટર રેસિસિટેશન. ઓકે, ડેફિનેટિવ મેનેજમેન્ટ કરશું પેશન્ટ ઇન્જરી વિધિન 36 અવર આફ્ટર રેસિસિટેશન. ઇટીસી અપ્રોચ હોય પેશન્ટ ડિટેરિયોસ ડીસીએચ અપ્રોચ. ઓકે, તો ઇટીસી કરીએ ડિટેરિયોરેટ્સ થાય તો આપણે ડીસીએચ અપ્રોચ કરીએ. વોટ ઇઝ ડીસીએચ? દેટ ઇઝ ડન ઇન ટેરિબલ ટ્રાયડ ઓફ ટ્રોમા. દેટ ઇઝ શું છે? ડેમેજ કંટ્રોલ સર્જરી. ઓકે, ટેરિબલ ટ્રાયડ ઓફ ટ્રોમામાં કરીએ એમસીએચ. એમાં શું હશે? ફેઝ 0 હશે, એમાં આઈડેન્ટિફિકેશન કરશું પેશન્ટ ઇન ઇમરજન્સી રૂમ. ફેઝ 1 ફેઝ 0 ઇઝ ઇમરજન્સી રૂમ. પછી ફેઝ 1માં ઇમરજન્સી લેપ્રોટોમી કરશું ઓટીમાં. ઓકે, પહેલાં ઈઆરમાં હતા આપણે, ઈઆરમાંથી ગયા ઓટીમાં. એમાં શું કરશું? ઇમરજન્સી લોપ્રોટોમી કરશું. સ્ટોપ બ્લીડિંગ આપણો એમ હશે ને પ્રિવેન્ટ કન્ટામિનેશન. સ્ટોપ બ્લીડિંગ, પ્રિવેન્ટ કન્ટામિનેશન, ટેમ્પરરી એબડોમેન ક્લોઝર કરશું અને એને આઈસીયુમાં શિફ્ટ કરશું. અહીંયા જ ઇનકરેક્ટ ધ ફિઝિયોલોજી ટેરિબલ ટ્રાયડ. 24 થી 48 કલાકમાં રીએક્સપ્લોરેશન કરશું પાછું ઓટીમાં. તો સૌથી પહેલાં ઇમરજન્સીમાંથી ઓટીમાંથી આઈસીયુમાંથી ઓટીમાં. ઓકે, તો ઇમરજન્સી ઓટી આઈસીયુ ઓટી એને એમાં કરેક્ટ કરશું. એનાટોમી ફેઝ 3માં 24 થી 48, ફેઝ 2ના પછી. ઓકે, સ્ટેજ થઈ ગયા એ પછી અહીંયા જોઈએ દેટ ઇઝ આઉટર લેયર, આ દેખાય ઇનર લેયર. ધીસ ઇઝ એબડોમિનલ સ્વાબ ઓર કોટન ડ્રેપ અને ધીસ ઇઝ સક્શન ડ્રેન. ઓકે, એબડોમિનલ કન્ટેન ટેમ્પરરી એબડોમેન ક્લોઝર, યુરો બેગ અને બેગોતા બેગ એબડોમિનલ ક્લોઝર. નેક ટ્રોમાની વાત કરીએ તો સૌથી પહેલાં ઝોન 1 કહીએ તો અહીંયા ધીસ ઇઝ ઝોન 1 દેટ ઇઝ થોરેસિક ઇનલેટથી ક્રિકોઇડ કાર્ટિલેજ. પછી ઝોન 2 હશે તો ક્રિકોઇડ કાર્ટિલેજ સીધું બેઝ ઓફ મેન્ડિબલ અને બેઝ ઓફ મેન્ડિબલથી બેઝ ઓફ સ્કલ ઇઝ ઝોન 3. ઓકે, એંગલ ઓફ મેન્ડિબલ, બેઝ ઓફ સ્કલ, ક્રિકોઇડ ટુ મેન્ડિબલ. અને ઝોન 1માં હોય થોરેસિક, તેમાં મેક્સિમમ મોર્ટાલિટી હોય. ઓકે, ઝોન 1 દેખાય ધીસ ઇઝ અહીંયા મેક્સિમમ મોર્ટાલિટી. ઓકે, ઝોન 1માં મેક્સિમમ મોર્ટાલિટી અને મોસ્ટ એક્સપોઝ ઝોન ઇઝ ઝોન 2. ઝોન 2 ઇઝ મોસ્ટ એક્સપોઝ ઝોન. ક્યાં હોય? ક્રિકોઇડથી મેન્ડિબલ, એંગલ ઓફ મેન્ડિબલ. ઓકે, એંગલ ઓફ મેન્ડિબલ. સર્જિકલી એક્સપ્યુઝલ, મોસ્ટ કોમન ઇન્જર્ડ ઝોન. ઓકે, તો અહીંયા મોસ્ટ કોમન મોર્ટાલિટી, અહીંયા મોસ્ટ કોમન ઇન્જર્ડ અને એંગલ ઓફ મેન્ડિબલ ટુ ધ બેઝ ઓફ સ્કલ ઇઝ ઝોન 3. ઓકે, ઝોન 1 and 3 હોય. ઓકે, હવે ઝોન 1 અને 3 એટલે આ બે ઝોન હોય, ઝોન 1 and 3. તો એમાં એન્જિયોગ્રાફી કરશું, એ ફેલ થાય છે તો સર્જિકલ એક્સપ્લોરેશન. અને ઝોન 2 હોય તો એમાં એની હાર્ડ સાઇન જોવા મળે એટલે આપણે કરીશું સર્જિકલ એક્સપ્લોરેશન. અને વોટ ઇઝ હાર્ડ સાઇન? હાર્ડ સાઇન ઇઝ સબક્યુટેનિયસ એમ્ફાઇઝેમા હોય, એર બબલિંગ ફ્રોમ ધ પેનિટ્રેટિંગ વુન્ડ. ઓકે, એક્સપાન્ડિંગ નેક હેમેટોમા, હોર્સનેસ ઓફ ધ બોન. કયું? સબક્યુટેનિયસ એમ્ફાઇઝેમા હોય, એર બબલિંગ ફ્રોમ ધ પેનિટ્રેટિંગ વુન્ડ, એક્સપાન્ડિંગ નેક હેમેટોમા અથવા હોર્સનેસ ઓફ ધ વોઇસ હોય તો. ઓકે, હવે વાત કરીએ સ્પેશિયલ સિચ્યુએશન. એસિડ એલ્કાલી બર્ન હોય તો મોર સિવિયર એલ્કાલી છે, કારણ કે લિક્વિફેક્ટિવ નિક્રોસિસ થાય, ડીપર પેનિટ્રેશન. નેવર ન્યુટ્રલાઇઝ. ઓકે, અને વોશ વિથ વોટર, બ્રશ ઓફ ધ કેમિકલ પાવડર. અને હાઇડ્રોફ્લોરિક એસિડ બન હોય, HF હાઇડ્રોફ્લોરિક એસિડ બન, એ શું કરશે? એ કરશે, યાદ હોય તો સીરમ કેલ્શિયમ હોય ઘટાડે. ઓકે, હાઇડ્રોફ્લોસિક હોય, સીરમ કેલ્શિયમ ઘટાડે, પીએચ ઘટાડે, એસિડોસિસ થશે, અરિથમિયા મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ. સીરમ પોટેશિયમ વધારે છે, પણ મેઇન ઇમ્પોર્ટન્ટ એ કેલ્શિયમ ઘટાડે છે, હાઇડ્રોફ્લોરિક, પોટેશિયમ વધારે છે, ડિક્રીઝ ઓલ્સો કરે પીએચ, એસિડોસિસ, કેલ્શિયમ ગ્લુકોનેટ આપી દેશું. ઓકે, ઇલેક્ટ્રિક બર્ન હોય, હાઈ ડિગ્રી બર્ન છે. એસી કરંટ હોય, અરિથમિયા ડેથ અને ટીટની માયોગ્લોબિનુરિયા. ઓકે, માયોગ્લોબિનુરિયા કરશે ક્વેશ્ચનમાં તો માયોગ્લોબિનિયા, ટીટની, અરિથમિયા. એક્ઝામિન એન્ટ્રી અને એક્ઝિટ બર્ન, આઈવી ફ્લુઇડ આપી દઈશું, ઇન્ક્રીઝ યુરિન આઉટપુટ, પ્રિવેન્ટ ધ ટ્યુબ્યુલર નેક્રોસિસ ડ્યુ ટુ માયોગ્લોબિનુરિયા. ઓકે, ઇન્ક્રીઝ યુરિન આઉટપુટ અને આઈવી ફ્લુઇડ, ઓલ પાર્કન ફોર્મ્યુલાથી. અને હાઇપોથર્મિયા હશે દેટ ઇઝ રેક્ટલ ટેમ્પરેચર બેઝ ટુ મેઝર ધ કોર ટેમ્પરેચર. અને કાર્ડિયોપલ્મરી બાયપાસ મની બેસ્ટ વે ટુ વોર્મ સિવિયરલી હાઇપોથર્મિક પેશન્ટ. ઓકે, તો આપણે બેસ્ટ વે ટુ વોર્મ ધ સિવિયર હાઇપોથર્મિક પેશન્ટ હોય, હાઇપોથર્મિક પેશન્ટને બેસ્ટ વે ટુ વોર્મ ઇઝ કાર્ડિયોપલ્મરી બાયપાસ મશીન અને રેક્ટલ ઇઝ બેસ્ટ ટુ મેઝર. ઓકે, ફ્રોસ્ટ બાઇટ કહીએ દેટ ઇઝ ફ્રોસ્ટ બાઇટ ટુ ડ્રાય કોલ્ડ. ઓકે, ડ્રાય કોલ્ડથી એક્સપોઝર થયો. અને ટ્રેન્ચ ફૂટ કહીએ દેટ ઇઝ મોઇશ્ચરથી. ઓકે, ઓકે, એક્સપોઝ ટુ ધ કોલ્ડ પ્લસ મોઇશ્ચર ટીસ્યુ. ઓકે, વેટથી. ઓકે, ધીસ ઇઝ ટુ વેટ અને કોલ્ડ, મોઇશ્ચર, ટીસ્યુ, વેટ અને પ્રોલોંગ એક્સપોઝર ટુ ડ્રાય કોલ્ડ. આઈસ ક્રિસ્ટલ ફોર્મ બને, ફ્રોસ્ટ બાઇટમાં આઈસ ક્રિસ્ટલ બને, મેમ્બ્રેન ડેમેજ, માઇક્રોવાસ્ક્યુલર ડેમેજ થઈ જશે, રિવોર્મિંગ, રિપરફ્યુઝન ઇન્જરી થવાની. ઓકે, એટલે માઇક્રોવાસ્ક્યુલર ડેમેજ પ્લસ મેમ્બ્રેન ડેમેજ. મેનિંગ ટ્રેન્ચ ફૂટ. ઓકે, એક્સપોઝર ટુ ક્લોડ, મોઇશ્ચર, ટીસ્યુ, વેટ, માઇક્રોવાસ્ક્યુલર ડેમેજ અને સ્ટેસિસ અને ઓક્લુઝન થશે. મેનેજમેન્ટ ઓફ ફ્રોસ્ટ બાઇટ અને ટ્રેન્ચ ફૂટનું મેનેજમેન્ટ કહીએ દેટ ઇઝ રેપિડ રિવોર્મિંગ ઓફ લેગ. ઓકે, રેપિડ રિવોર્મિંગ ઓફ લેગ. ઓકે, મેનેજમેન્ટ ઓફ ફ્રોસ્ટ બાઇટ રેપિડ રિવોર્મિંગ કરશું. ડુ નોટ રબ ધ ટીસ્યુ. ઓકે, પેન પેશન્ટ રબ નહીં કરવાનું. બિફોર બીવેર ઓફ ધ રિપરફ્યુઝન ઇન્જરી. તો શું કરશું? પહેલાં રેપિડ રિવોર્મિંગ, ડુ નોટ રબ, બીવેર રિપરફ્યુઝન ઇન્જરી. હાઇપરકેલેમિયા, એસિડોસિસ કેન અકર. તો ઇફ ગેંગ્રીન પ્રેઝન્ટ તો વેઇટ ફોર ડિમાર્કેશન લાઇન, પછી એમ્પ્યુટેશન. ગેંગ્રીન હોય તો ડિમાર્કેશન લાઇન જોવાની, એમ્પ્યુટેશન. હાઇપરકેલેમિયા થશે, રબ નહીં કરવાનું અને બીવેર ઓફ ધ રિપરફ્યુઝન ઇન્જરી. હવે એબડોમિનલ ટ્રોમા જોઈએ, ધીસ સબ જીફોડ, જીફોડ નીચે. પછી આપણે મોરિસન પાઉચર, હેપેટોરિયલ મોરિસન
પછી સ્પ્લિનોરિનલ, પેલ્વિસ, ઓકે, અને થોરેક્સમાં જોશું. ઓકે, તો કઈ સબજીફોઇડ, મોરિસન્સ, સ્પ્લિનોરિનલ, પેલ્વિસ અને થોરેક્સમાં. ઓકે, હવે મોસ્ટ કોમન ઓર્ગન ઇન્જર્ડ ઇન બ્લન્ટ ટ્રોમા ટુ એબડોમેન. એમાં સ્પ્લિન, પેનિટ્રેટિંગ કે તો લીવર મોર દેન સ્ટમક, ગનશોટમાં સ્મોલ ઇન્ટેસ્ટાઇન. કેર સાઇન શું છે? લેફ્ટ શોલ્ડર ટીપ પેઇન. ઓકે, કેર સાઇન છે લેફ્ટ શોલ્ડર ટીપ પેઇન, સ્પ્લેનિક ફ્રેક્ચરમાં. બેલેન્સ સાઇનમાં લેફ્ટ ડલ નોટ ઇન લેફ્ટ અપર ક્વાડ્રેન્ટ. ઓકે, સ્પ્લેનિક ફ્રેક્ચરમાં જ તે. ફાસ્ટ ટુ એક્સટેન્ડેડ ફોકસ અસેસમેન્ટ સોનોગ્રાફી, એક્સટેન્ડેડ ફોકસ્ડ અસેસમેન્ટ સોનોગ્રાફી ઇન ટ્રોમા. ઓકે, સેન્સિટિવિટી 100 ml, લિમિટેશન રેટ્રોપેરિટોનિયલ ટ્રોમા અને મેઝેન્ટરિક અને બાઉલ ઇન્જરી. હવે ફાસ્ટ પોઝિટિવ હોય, ધીસ ઇઝ લીવર કિડની, જો ફ્લુઇડ દેખાય છે ફાસ્ટ પોઝિટિવ, દેટ ઇઝ ફ્રી ફ્લુઇડ ઇન ધ પ્રી પેરિટોનિયલ સ્પેસ. સીટ બેલ્ટ ઇન્જરી હોય તો મેઝેન્ટરિક ઇન્જરી થશે ને ચાન્સ ફ્રેક્ચર, દેટ ઇઝ વર્ટિબ્રલ ફ્રેક્ચર. તો સીટ બેલ્ટમાં મેઝેન્ટરિક અને ચાન્સ ફ્રેક્ચર વર્ટિબ્રલ. હવે આમાં ખાલી ડેમેજ કંટ્રોલમાં એટલું જ યાદ રાખશું. સ્ટેજ તો જોઈ લીધા. મેટાબોલિક એસિડોસિસ, પીએચ લેસ દેન 7.2, ટેરિબલ ટ્રાયડ, કોએગ્લોપેથી, હાઇપોથર્મિયા, એટલે એટલું જ. એબડોમિનલ ટ્રોમા હોય, બ્લન્ટ ટ્રોમા પેનિટ્રેટિંગ, બ્લન્ટ ટ્રોમા ટુ એબડોમિનલ, અનસ્ટેબલ હોય તો આપણે ફાસ્ટ જ કરશું, પોઝિટિવ નેગેટિવ એક્સપ્લોરેટરી લેબોરેટરીમાં કરશું. ઓકે, પછી અનસ્ટેબલ હોય સ્ટેબલ તો એમાં ફાસ્ટ કરશું. ઓકે, સ્ટેબલમાં સ્ટાફ. તો આમાં શું થયું? બ્લન્ટ ટ્રોમા હોય તો સ્ટેબલ અનસ્ટેબલ આપણે ફાસ્ટ જ કરશું. ઓકે, પછી ફાસ્ટ જો નેગેટિવ આવશે તો ઓબ્ઝર્વ કરશું. ફાસ્ટ પોઝિટિવ આવશે ઇન કેસ ઓફ સ્ટેબલ તો આપણે CECT કરી દઈશું. ઓકે, કારણ કે સ્ટેબલ છે તો CECT. અને ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ટુ લોકલાઇઝ ધ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ટુ લોકલાઇઝ ધ ઇન્જરી, એમાં આપણે ગ્રેડ જે હશે AST સ્કેલ. ઓકે, તો આમાં કેવું કીધું? બ્લન્ટ ટ્રોમા કીધું. ઓકે, એકવાર જોઈ લે અહીંયા બ્લન્ટ ટ્રોમા સ્ટેબલ અનસ્ટેબલ. ઓકે, સ્ટેબલ અનસ્ટેબલ. તો અનસ્ટેબલ આવશે તો એમાં આપણે ફાસ્ટ જ કરશું. ઓકે, ફાસ્ટ. અને પોઝિટિવ નેગેટિવ પછી એક્સપ્લોરેટરી લેપ્રોટોમી. અને જો સ્ટેબલ આવશે તો ફાસ્ટ કરશું, પોઝિટિવ આવે તો CECT, નેગેટિવ તો ઓબ્ઝર્વ. પેનિટ્રેટિંગ ટોબા સ્ટેબલ આવશે તો ફાસ્ટ અને CECT. અને અનસ્ટેબલ ગનશોટ, પેરિટોનિયલ બ્રીચ, ઇમ્પેલ્ડ ઓબ્જેક્ટ, બ્લીડિંગ બાય ઓરિફિસ, વિસરેશન. ઓકે, વિસરેશન થઈ ગયું હોય, ગનશોટ હોય, પેરિટોનિયલ બ્રીચ હોય, ઇમ્પેલ્ડ ઓબ્જેક્ટ, બ્લીડિંગ બાય ઓરિફિસ હોય તો લોકલ એક્સપ્લોરેશન. ઓકે, લોકલ એક્સપ્લોરેશન કરશું, સ્ટેપ વુન્ડ અને પેરિટોનિયલ બ્રીચ હશે તો ટેક ટુ ઓટીમાં લઈ લઈશું. હવે રેટ્રોપેરિટોનિયલ ટ્રોમાની વાત કરીએ, ધીસ ઇઝ વન હોય, દેટ ઇઝ સેન્ટ્રલ વાસ્ક્યુલર સ્ટ્રક્ચર સચ એઝ એરોટા, IVC. એક્સપ્લોરેશન કરશું લેફ્ટ મીડિયલ વિસરલ રોટેશન, ઇટ ઇઝ મેટોક્સ ઓર એરોટા. અને રાઇટ મીડિયલ વિસરલ રોટેશન, ઇટ ઇઝ IVC માટે, દેટ ઇઝ કોચર્સ અને કેટલ બ્રાસ્ક. ઝોન 2 કિડની અને એડ્રિનલ ગ્લેન્ડ, કિડની એડ્રિનલ ગ્લેન્ડ હશે ઓબ્ઝર્વેશન. ઝોન 3 ઇટ ઇઝ રેટ્રોપેરિટોનિયમ એસોસિએટેડ વિથ પેલ્વિક વાસ્ક્યુલેચર, એમાં એક્સટર્નલ પેલ્વિક કમ્પ્રેશન એન્ડ ફિક્સેશન અને બાઇન્ડર બેડ સીટ. ઓકે, એક્સટર્નલ પેલ્વિક કમ્પ્રેશન એન્ડ ફિક્સેશન, બાઇન્ડર એન્ડ બેડ સીટ. અને ઝોન 4 હશે દેટ ઇઝ રેટ્રોહેપેટિક IVC એન્ડ હેમેટોમા બિહાઇન્ડ ધ પોર્ટલ વેઇન. રેટ્રોહેપેટિક IVC અને હેમેટોમા બિહાઇન્ડ ધ પોર્ટલ વેઇન, એમાં ઓબ્ઝર્વેશન કરશું. ઓકે, સસ્ટેન અબડોમિનલ કમ્પાર્ટમેન્ટ મોર દેન 20 mm વિધિન ન્યૂ ઓનસેટ મોડ્સ ઇઝ એબડોમિનલ કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. ઓકે, શું હોય? સસ્ટેન 20 હોય વિથ ન્યૂ ઓનસેટ મોડ્સ ઇઝ એબડોમિનલ કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. અને કમ્પાર્ટમેન્ટ પ્રેશર મોર દેન 30 થઈ જાય, ઇન્ડિકેશન ઓફ ફેશિયોટોમી. કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમમાં ઇન્વેસ્ટિગેશન તો ઇન્ટ્રાવેસિકલ પ્રેશર, યાદ રાખજો, ઇન્ટ્રાવેસિકલ પ્રેશર. અને એનુરિયા, દેટ ઇઝ ઇન્ડિકેશન ઓફ ડીકમ્પ્રેશન. હવે જીવ ટ્રોમા તો રિનલ ટ્રોમા ઇન સ્ટેબલ હોય તો CT યુરોગ્રાફી, અનસ્ટેબલ હોય તો સિંગલ શોટ IVP. ઓકે, તો રિનલ ટ્રોમા યાદ રાખો, રિનલ ટ્રોમામાં સ્ટેબલ હોય તો શું? CT યુરોગ્રાફી. અને અનસ્ટેબલ રિનલ ટ્રોમા તો સિંગલ શોટ IVP. એવી જ રીતે વાત કરીએ બ્લેડર ઇન્જરી, યુરેથ્રલ ઇન્જરી. બ્લેડર હોય, બ્લેડર CT યુરોગ્રાફી. અને યુરેથ્રલ ઇન્જરી તો રેટ્રોગ્રેડ યુરેથ્રોગ્રામી. ઓકે, યાદ રાખજો. બ્લેડર હોય તો શું? ફોલો હોય તો શું? બ્લેડર હોય તો CT યુરોગ્રાફી, યુરેથ્રલ તો રેટ્રોગ્રેમ યુરેથ્રોગ્રામી. ઓકે, હવે ઇન્ટ્રાપેરિટોનિયલ બ્લેડર રપ્ચર. ઓકે, અને એક્સ્ટ્રા પેરિટોનિયલ બ્લેડર રપ્ચર. તો ઇન્ટ્રાપેરિટોનિયલ હોય તો અહીંયા જો ઇન્ટ્રાપેરિટોનિયલ તો સર્જરી કરશું. અને એક્સ્ટ્રા પેરિટોનિયલ તો આપણે મેનેજમેન્ટ કરશું, ફોલિસ કેથેટર. ઓકે, એક્સ્ટ્રા પેરિટોનિયલ હોય તો ફોલિસ કેથેટર. ઓકે, હવે ગ્રેડ, હવે આપણે AST સ્કેલ કીધો તો હમણાં, ગ્રેડ બેઝડ ઓન AST સ્કેલ. ઇફ યુ મેમ્બર અહીંયા જોયું, હા, તો જો સ્ટેબલ બ્લન્ટ ટ્રોમા સ્ટેબલ CECT લોકલાઇઝ ગ્રેડ AST સ્કેલ. તો આ AST સ્કેલ, એમાં ખાલી આપણે અત્યારે આમાં એટલું જ યાદ રાખશું, ટ્રોમામાં GU ટ્રોમા જેનેટો ગ્રેડ 4 એટલે લેસરેશન ઇન્વોલ્વિંગ ધ કલેક્ટિંગ સિસ્ટમ વિથ યુરિનરી એક્સ્ટ્રાવાજેશન. ગ્રેડ 4 શું છે? ઇટ ઇઝ લેસરેશન ઇન્વોલ્વિંગ ધ કલેક્ટિંગ સિસ્ટમ વિથ યુરિનરી એક્સ્ટ્રાવાજેશન. યુરિનોમાં પોઝિટિવ, લીકિંગ કોન્ટ્રાસ્ટ અહીંયા દેખાય. વાસ્ક્યુલર ઇન્જરી ટુ સેગમેન્ટલ રીનલ આર્ટરી. ઓકે, સેગમેન્ટલ ઇન્ફેક્શન વિધાઉટ એસોસિએટ વિથ એક્ટિવ બ્લીડિંગ એક્સટેન્ટ ઇન વ્યૂ ધ પેરીરિનલ ફેશિયા. ઓકે, અને ગ્રેડ 5માં તો સેટર કિડની. એટલે આપણે ગ્રેડ 4 યુરિનોમાં પોઝિટિવ છે
અને ગ્લેસરેશન ઇન્વોલ્વિંગ ધ કલેક્ટિંગ સિસ્ટમ વિથ યુરિન એક્સ્ટ્રાવાઝેશન. ઓકે, હવે યુરેથ્રાની વાત કરીએ, દેટ ઇઝ યુરેથ્રલ ટ્રોમા. યુરેથ્રલ ટ્રોમા હોય દેટ ઇઝ પ્રોક્સિમલ યુરેથ્રલ રપ્ચર ઓર ડિસ્ટલ. ઓકે, તો પ્રોક્સિમલ યુરેથ્રલ રપ્ચર હોય, આઈ થિંક થઈ ગયું, પણ જેટ ઇઝ પ્રોક્સિમલ હોય અને ડિસ્ટલ હોય. તો પ્રોક્સિમલ પેલ્વિસ દેટ ઇઝ મેમ્બ્રેનસ અને પ્રોસ્ટેટ. ડિસ્ટલ હોય દેટ ઇઝ પેનાઇલ બર્બલ. તો ઉપરવાળા જે હોય પ્રોક્સિમલ હોય, ઉપરવાળા પ્રોક્સિમલ અને નીચેવાળા ડિસ્ટલ. તો પ્રોક્સિમલમાં આપણે યાદ રાખ્યું દેટ ઇઝ પેલ્વિક ફ્રેક્ચર થઈ ગયું હોય દેટ ઇઝ મેમ્બ્રેનસ પ્રોસ્ટેટિક, અને ડિસ્ટલ હોય દેટ ઇઝ સ્ટ્રેડલ પેનાઇલ બલ્બર. ઓકે, પેનાઇલ બલ્બર. અને ડિસ્ટલ જે હોય ડિસ્ટલ દેટ ઇઝ સ્ટ્રેડલ, ડિસ્ટલ સ્ટ્રેડલ. પ્રોક્સિમલવાળા હશે દેટ ઇઝ પેલ્વિક, પ્રોક્સિમલ પેલ્વિક, ડિસ્ટલ સ્ટ્રેડલ. ઓકે, બલ્બર પિનાઇલ દેખાય. ઓકે, એન્ટીરિયર યુરેથ્રા કહેવાય આને. ઓકે, ક્લિનિકલ ફીચર ઇનેબિલિટી ટુ વોઇડ પ્લસ બ્લડ એટ મિએટસ. ઓકે, it is inability to avoid and blood at meatus. It is urethral trauma. Okay, high reading prostate on digital rectum examination not done nowadays due to risk of aggravating trauma. Contraindicated of Foley's and MCU. Okay, investigation of choice retrograde urethrogram, urethral trauma, retrograde urethrogram. ના થાય તો suprapubic cystotomy અને delayed urethroplasty after 4 to 6 weeks. બકલ મ્યુકોઝલ ગ્રાફ્ટ લઈએ. ઓકે, બકલ મ્યુકોઝલ. ઓકે, વેટ એન્ડ વોચ ટુ બેડર ટુ ફીલ ઇફ નોટ પાલ્પેબલ. ઓકે, અને ધીસ ઇઝ બલ્બર દેખાયા, ધીસ ઇઝ બલ્બર યુરેથ્રલ રપ્ચર. ઉપર શું હતું? પિનાઇલ મેમ્બ્રેન, બલ્બર પિનાઇલ, બંડલ પિનાઇલવાળા ડિસ્ટલ, બલ્બર પિનાઇલવાળા, પિનાઇલ બલ્બર ઇઝ ડિસ્ટલ સ્ટ્રેડલ. ઓકે, પછી અહીંયા જોઈએ રપ્ચર્ડ બલ્બર યુરેથ્રા. ઓકે, ધીસ ઇઝ રપ્ચર્ડ બલ્બર યુરેથ્રા. ઓકે, બલ્બ હતો એ રપ્ચ થઈ ગયો. ઓકે, તો યુરિન ઇન ધ સ્ક્રોટમ જાય, સુપરફિશિયલ પેરિનિયલ પાઉચમાં જાય, યુરિન અરાઉન્ડ ધ પેનવિસ અને એન્ટી એબડોમિનલ વોલમાં જાય. તો 14-year-old બોય હતું, ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેડલ ઇન્જરી, રપ્ચર ઓફ ધ બ્રેટા, એક્સ્ટ્રા યુરિન ગો ઇન ટુ ધ. તો કેમાં જશે? તો આમાં જશે સ્ક્રોટમમાં. ઓકે, સ્ક્રોટમમાં જશે, ડીપ પેરિનિયલ સ્પેસમાં નહીં જાય, દેટ ઇઝ ઇન ધ સ્ક્રોટમ, યુરિન ઇન ધ સ્ક્રોટમમાં જશે. ટ્રોમા સ્કોરની વાત કરીએ, ટ્રોમા સ્કોર તો GCSP અને GCX પર પહેલાં E4, 5, 6 જોઈએ કે આમાં શું કે IVM કે ધીસ EVM. તો 4 સૌથી પહેલાં ફોર સ્પોન્ટેનિયસ, ટુ સ્પીચ, ટુ પ્રેશર, નન. ટુ સ્પીચ, ટુ પ્રેશર, નન. પછી ઓરિએન્ટેડ, કન્ફ્યુઝડ, ઇનકોમ્પ્રિહેન્સિબલ વર્ડ, પછી સાઉન્ડ અને નન. ઓકે, ઓરિએન્ટેડ, કન્ફ્યુઝ, વર્ડ, સાઉન્ડ, નન. પછી ઓબેઝ કમાન્ડ, localize the pain, flexion withdrawal pain, abnormal flexion that is decorticate, પછી decerebrate. ઓકે, પહેલાં કોર આવશે, abnormal flexion, પછી abnormal extension, decerebrate અને નન. તો આમાં spontaneous, to speech, to space, to non, oriented, confused, word, sound, none. પછી obey's command, localize, flexion withdrawal from the pain, abnormal flexion, extension, none. ઓલવેઝ ધ સ્કોર ધ બેટર રિસ્પોન્સ. ઓકે, જે બેટર હશે એને આપણે કરશું લેફ્ટ લાઇટ હોય તો. હવે આપણે થઈ ગયું GCSP હોય દેટ ઇઝ એમાં કેવું હોય? પ્યુપિલ અનરિએક્ટિવિટી લાઈક બોથ પ્યુપિલ અનરિએક્ટિવ હોય તો 2, 1 પ્યુપિલ 1 અને આઈધર પ્યુપિલ 0. ઓકે, મેક્સિમમ આમાં 15 થાય, મિનિમમ તો 3 જ રહેશે. ઓકે, 3થી નીચે નહીં જાય, મિનિમમ 3, કારણ કે 1 નન થાય એટલે. અને ઇન્ટ્યુબેટેડ પેશન્ટ હોય તો VNT એટલે નોન ટેસ્ટેબલ. અને GCSP હોય મેક્સિમમ 15 અને મિનિમમ સ્કોર 1 સુધી જઈએ કે. ઓકે, 1 સુધી મિનિમમ GCSP. ઓકે, હવે મેંગલ એક્સ્ટ્રીમિટી સિવિયરિટી સ્કોર દેટ ઇઝ ઇલાઇઝા, પણ આપણે વિઝા યાદ રાખીએ કે મેંગલ ઇન્ડસ્ટ્રી દેટ ઇઝ વેલોસિટી ઓફ ઇન્જરી. ઓકે, વિઝા, લિમ્બ ઇસ્કેમિયા, પછી શોક અને એજ. ઓકે, વિઝા. હેડ ટ્રોમાની વાત કરીએ, NCCT ઇન્વેસ્ટિગેશન ઓફ હેડ ટ્રોમા એક્સેપ્ટ ધ ડિફ્યુઝલ એક્સેલ ઇન્જરી દેટ ઇઝ એમાં MRI હશે. ઓકે, ડિફ્યુઝ એક્સેલ ઇન્જરી, હિસ્ટ્રી ઓફ રોડ ટ્રાફિક એક્સિડન્ટ, GCS9, માઇક્રોબ્લિટ્સ બ્લૂમિંગ પેટર્ન જોવા મળે. ઓકે, બ્લૂમિંગ પેટર્ન, NCCT નોર્મલ ઓર પર્ટિક્યુલર હેમરેજ હશે. ઓકે, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ MRI, સબસેપ્ટિવલી વેટેડ ઇમેજિંગ. માં એડમ્સ ક્લાસિફિકેશન છે, ગ્રે મેટર, વ્હાઇટ મેટર, જંક્શન 1, 2 કોર્પસ કેલોઝમ, 3 બ્રેઇન સ્ટેમ. ઓકે, પછી હવે બીજા જોઈએ દેટ ઇઝ એલ્કોહોલિક ફોલ હશે, દેખાય SDH, એક્યુટ SDH, સબડ્યુરલ હેમરેજ, બ્રિજિંગ વેન ટ્રીમિયલ ટ્રોમા, સૂચર ક્રોસ કરશે, મિડ લાઇન નહીં ક્રોસ કરે, સૂચર ક્રોસ કરે, મિડ લાઇન ક્રોસ નહીં કરે. ઓકે, બ્રિજિંગ વેન. પછી હિસ્ટ્રી ઓફ RTA, કન્ફ્યુઝન જોવા મળે. ઓકે, એક્યુટ EDH, એક આર્ટરી એન્ટ્રી ડિવિઝન ઓફ MMA, RTA છે, રોડ ટ્રાફિક એક્સિડન્ટ, સૂચર ક્રોસ નહીં કરે, મિડ લાઇન ક્રોસ કરશે. ઓકે, આ સૂચર ક્રોસ નથી કરતું પણ મિડ લાઇન ક્રોસ કરે છે. ઓકે, મિડ લાઇન ક્રોસ કરે છે. હવે હિસ્ટ્રી ઓફ RTA, બીજું સ્ટાર ઓફ ડેથ. ઓકે, સ્ટાર ઓફ ડેથ એક એક્યુટ સબ એરેક્નો થંડર ક્લેપ હેડે, વર્સ્ટ એડેક્ટ ઓફ લાઈફ.
ઓકે. ટ્રોમા મોર દેન એન્યુરિઝમ, ટ્રોમા વધારે થાય એન્યુરિઝમ કરતાં. મોસ્ટ કોમન સાઇટ સર્કર ઓફ વિલી, એસીએ એકોમ જંક્શન, ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ, સીટી એન્જિયોગ્રાફી, ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ, એન્ડોવાસ્ક્યુલર કોઇલિંગ, ગોલ્ડ સ્ટાન્ડર્ડ ડિજિટલ સબસેક્શન એન્જિયોગ્રાફી. આમાં જોઈએ કે આ રીતે એમસીએ એસીએ છે, ડિજિટલ એન્ડોવાસ્ક્યુલર કોઇલિંગ, ઇન્વેસ્ટિગ સીટી એન્જિયો. ક્રોનિક એસડીએચ છે, ધીસ ઇઝ ક્રોનિક એસડીએચ, ધીસ ઇઝ ઈડીએચ. ઓકે, ઈડીએચ છે, આમાં શું એક્ટિવ બ્લીડિંગ સોલ સાઇન દેખાય, દેટ ઇઝ એક્ટિવ બ્લીડિંગ છે, ઇન ઇન્ડિકેશન ઓફ ડીકમ્પ્રેશન યુઝિંગ ક્રેનિયોક્ટોમી ઓર બરહોલ, ક્રેનિયોક્ટોમી બરહોલ. ઓકે, હવે આમાં હર્નિએશન જેવા છે, ટ્રાન્સટેન્ટોરિયલ હર્નિએશનો અલગ અલગ રીતે. આમાં પણ આમાં જે 3 નંબરવાળું હોય એ યાદ રાખજો, દેટ ઇઝ એમાં જોવા મળે કર્નો નોચ, ઇપ્સિલેટરલ હેમિપેજિયા. ઓકે, કમ્પ્રેશન ઓફ કોન્ટ્રાલેટરલ ક્રસ સેરેબ્રી, લોકલાઇઝિંગ ફોલ્સ, લોકલાઇઝિંગ સાઇન થશે. ઓકે, પછી ઇપ્સિલેટરલ ડાયલેટેડ પ્યુપિલ, હટચિસન પ્યુપિલ, થર્ડ ક્રેનિયલ નર્વ. ઓકે, ઇપ્સિલેટર ડાયલેટેડ થર્ડ ક્રેનિયલ નર્વ, ડીકમ્પ્રેશન યુઝિંગ ક્રેનિયોટોમી ઓર બરહોલ. ઓકે, મોસ્ટ કોમન સાઇટ કઈ है? મોસ્ટ કોમન સાઇટ ફોર ધ rhabdomyosarcoma ઇન ચિલ્ડ્રન, હેડ એન્ડ નેક. ઓકે, rhabdomyosarcoma ચિલ્ડ્રનમાં હેડ એન્ડ નેક છે, અને મોસ્ટ કોમન પીડિયાટ્રિક સોફ્ટ ટિશ્યુ સાર્કોમા 3 ટાઈપ है, મોસ્ટ કોમન એમ્બ્રિયોનલ. પછી આ શું દેખાય? ધીસ ઇઝ ટેન્શન ન્યુમોસેફેલસ, માઉન્ટ ફુજી સાઇન. આમાં પણ અમે ઝોનની વાત કરી દીધી હમણાં. મોસ્ટ કોમન મોસ્ટ એક્સેસિબલ ઝોન 2. ઓકે, ઝોન 2 હતું મોસ્ટ કોમન, મોસ્ટ એક્સેસિબલ એ છે, પણ મેક્સિમમ મોર્ટાલિટી તો ઝોન 1માં જ થશે. ઓકે, ઝોન 1માં જ મેક્સિમમ મોર્ટાલિટી થશે. અને પેનિટ્રેટિંગ આપણે વાત કરીએ કે પેનિટ્રેટિંગ નેક્ટ્રોમા, બ્રીચિંગ ઓફ પ્લેટિઝમાં, આ બધું ઝોન 2માં થશે. ઝોન 2માં મોસ્ટ એક્સેસિબલ હશે તેમાં એક્ટિવ બ્લીડિંગ શોક, એરવે કોમ્પ્રોમાઇઝ, આ બધું આપણે હાર્ડ સાઇન આપણે કીધું તમને, એક્ટિવ બ્લીડિંગ શોક, એરવે કોમ્પ્રોમાઇઝ, સબક્યુટેનિયસ એમ્ફાઇસેમાં આવી ગયું તેમાં. ઓકે, પછી બર્નની વાત છે. આ બર્નનું હમણાં આખું જોઈ લઈશું આપેલા. ઇટ ઇઝ ફર્સ્ટ ડિગ્રી હોય તો ખાલી ઇપિડર્મિસ ઓનલી, ફર્સ્ટ ડિગ્રી ઇપિડર્મિસ ઓનલી. ઓકે, ઇરિથિમા બ્લાન્ચિસ વિથ ધ પ્રેશર, ઇન્ટેક સેન્સેશન હશે, ઇન્ટેક હશે, માઇલ્ડ ટુ મોડરેટ પેઇન હશે. અને શું કરશું? ઓપન કરશું 3 to 6 days વિધાઉટ સ્કારિંગ. ઓકે, કીપ્સ ઓપન, ઇપિડર્મિસ ઓનલી, બ્લાન્ચિસ વિથ ધ પ્રેશર. ઓકે, બ્લાન્ચિસ થશે. પછી ગ્રેડ સેકન્ડ ડિગ્રી વાત કરશું, તેમાં સુપરફિશિયલ ડીપ અને પછી સીધું થર્ડ ડિગ્રી. સુપરફિશિયલ હશે ઇપિડર્મિસ અને એન્ડ સુપરફિશિયલ ડર્મિસ, સ્કિન અપેન્ડેજ ઇન્ટેક્ટ. અને થર્ડમાં ઇપિડર્મિસ અને મોસ્ટ ઓફ ડર્મિસ, મોસ્ટ સ્કિન અપેન્ડેજ આર ડિસ્ટ્રોઈડ. તો ડીપમાં મોસ્ટ અપેન્ડેજ ડિસ્ટ્રોઈડ, અને ઇપિડર્મિસ એન્ડ મોસ્ટ ઓફ ડર્મિસ. ઓલામાં ઇપિડર્મિસ, સુપરફિશિયલ ડર્મિસ. ઇરિથમાં બ્લિસ્ટર ઇમ્પોર્ટન્ટ છે, સુપરફિશિયલમાં બ્લિસ્ટર જોવા મળે, યાદ રાખજો, સુપરફિશિયલમાં બ્લિસ્ટર જોવા મળે. ઇન્ટેક અને સિવિયર પેઇન થશે તો એનો મતલબ સુપરફિશિયલ છે, સેકન્ડ ડિગ્રી. અને એમાં પેરાફિન ડ્રેસિંગ કરશું. ઓકે, આમાં કીપ ઓપન, આમાં પેરાફિન ડ્રેસિંગ, પછી હાઇડ્રોકોલોઇડ ઓર કોલેજન ડ્રેસિંગ કરશું, પણ 1 to 3 days વિધાઉટ સ્કારિંગ ડ્રેસિંગ, પેરાફિન ડ્રેસિંગ કરશું. ડીપ હશે તો એમાં હાઇડ્રોકોલોઇડ ઓર કોલેજન ડ્રેસિંગ કરશું મોર દેન 3 week. અને એમાં રિટેન્સ મોઇસ્ચર, એક્સિજન અને ગ્રાફ્ટિંગ કરશું. ઓકે, એક્સિજન ગ્રાફ્ટિંગ, હાઇડ્રોકોલોઇડ અને કોલેજન ડ્રેસિંગ કરશું. થર્ડ ડિગ્રી ડઝ નોટ હીલ, સિવિયર સ્કારિંગ એન્ડ કોન્ટ્રાક્શન, ઇસ્કારોટોમી અને એક્સિજન એન્ડ ગ્રાફ્ટિંગ. તો થર્ડ ડિગ્રી હશે એમાં ઇસ્કારોટોમી, એક્સિજન એન્ડ ગ્રાફ્ટિંગ, એનેસ્થેટિક નોટ પેઇનફુલ, વ્હાઇટ ચાર ડ્રાય એન્ડ લેધરી, ડઝ નોટ બ્લાન્ચ આવે તો થર્ડ ડિગ્રી. ઓકે, હવે સેકન્ડ ડિગ્રીમાં રહી ગયો આપણે ડીપમાં, વ્હાઇટ ડ્રાય વેક્સી, રિડ્યુસ બ્લાન્ચિંગ ટુ ધ પ્રેશર, ગ્રેપ્યુલરાઇઝેશન ઘટી ગયું હશે. ઓકે, અને થર્ડમાં કીધું એપિડર્મિસ અને ઓલ ઓફ ડર્મિસ, ડિસ્ટ્રક્શન ઓફ ઓલ સ્કિન એપેન્ડેજ, ડઝ નોટ બ્લાન્ચ, નોટ પેઇનફુલ, ડઝ નોટ હીલ. ઓકે, એટલે ઇસ્કારોટોમી કરશું. સુપરફિશિયલ ડીપ થઈ ગયું. હવે મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ હોય ઇમિડિયેટ તો એસ્ફાઇક્સિયા મોર દેન ન્યુરોજેનિક શોક, અર્લી હાઇપોવેલેમિક શોક, લેટ ઓવરઓલ સેપ્સિસ, ઓર્ગેનિઝમ, સ્યુડોમોનાસ. બર્નમાં હોય તો સ્યુડોમોનાસ. એડલ્ટમાં રિંગર લેક્ટેટ, ચિલ્ડ્રનમાં ફ્લુઇડ ચોઇસ, રિંગર લેક્ટેટ 5% ડેક્સ્ટ્રો. ટાઈમ પેલું હાફ 8 કલાકમાં, પછીના હાફ 16 કલાકમાં. ઓકે, ફર્સ્ટ ફ્રોમ ટાઈમ ઓફ બર્ન. લેટેસ્ટ એટીલેસ શું કે એડલ્ટમાં 2 ml ઇન્ટુ વેઇટ ઇન્ટુ બોડી સરફેસ એરિયા, લેસ દેન 14 વર્ષનો હોય તો 3 ml ઇન્ટુ વેઇટ ઇન્ટુ બોડી સરફેસ, 3 ml ઇન્ટુ વેઇટ ઇન્ટુ બોડી સરફેસ એરિયા. ઇલેક્ટ્રિકલ ઇન્જરી હોય તો 4 ml ઇન્ટુ વેઇટ એન્ડ બોડી સરફેસ એરિયા. ઇન્ક્રીઝ રિસ્ક ઓફ રાબ્ડોમાયોલાઇસિસ. ઓકે, રાબ્ડોમાયોલાઇસિસ રિસ્ક વધી જશે. રૂલ ઓફ 9ની વાત કરીએ તો ફેસમાં આપણે કીધું 9 લઈ લઈશું, એડલ્ટમાં 9, પછી અહીંયા 9+9 અને 18 1 9 9. ઓકે, હવે આપણે જેક્સન સ્ટેજિંગ છે, રૂલ ઓફ 9 મેનેજમેન્ટ. ઓકે, જેક્સન સ્ટેજિંગ બનમાં જ આવે જેક્સન સ્ટેજિંગ. ઓકે, લંડ અને બ્રાઉડર ચાર્ટ, ઇટ ઇઝ મોસ્ટ એક્યુરેટ. બર્કલે ચાર્ટ. હવે સિલ્વર સલ્ફાડાઇઝિન. ઓકે, એક્ટિવ અગેન્સ્ટ ધ સ્યુડોમોનાસ બટ ડિક્રીઝ. ઓકે, લેસ પેનિટ્રેશન. ઓકે, સિલ્વર સલ્ફાડાઇઝિન એ સ્યુડોમોનાસ એક્ટિવ. નાઇટ્રેટ એક્ટિવ એડિંગ સ્યુડોમોનાસ બ્લેક ડિસ્કલરેશન કરશે. ઓકે, નાઇટ્રેટ હોય દેટ ઇઝ બ્લેક ડિસ્કલરેશન કરશે. મેફિનાઇડ એસિટેટ મેટાબોલિક એસિડોસિસ કરશે. સેરિયમ નાઇટ્રેટ સેલ મીડિયેટેડ ઇન્ક્રીઝ સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી.
ઓકે કુલિંગ બર્ન નોટ આઈસ, ઓકે આઈસ નહીં લગાડવાની, ઓકે નોટ આઈસ. ઇફેક્ટિવ અપ ટુ 1 અવર, કુલિંગ બર્નમાં 1 અવર, આઈડિયલ ટેમ્પરેચર 15 ડિગ્રી સેન્ટીગ્રેડ, અને ફ્રોસ્ટ બાઇટ કુલિંગ હોય ગ્રેજ્યુઅલ રિમોર્મિંગ 40 થી 42 ડિગ્રી સેન્ટીગ્રેડ. ઓકે બર્ન સેન્ટર રેફરલ કરીએ તો, અને ચિલ્ડ્રનમાં જોઈએ 18 હતું, આમાં 18 પણ સેન્ટરના ઉપર 18 હશે, નીચે 14 થઈ જશે, 9 જ રહેશે. ઓકે અહીંયા થોડા માટર થઈ જાય. ઓકે હવે અહીંયા જો કોએગ્યુલેટિવ નેક્રોસિસ થઈ હશે, તેથી સ્ટેસિસ અને હાઇપરેમિયા. સ્ટેસિસ હશે એમાં રિડ્યુસ પરફોરેશન, હાઇપરેમિયામાં ઇન્ક્યુઝ પરફ્યુઝન થશે. કોએગ્યુલેટિવ નેક્રોસિસ, સ્ટેસિસ, હાઇપરેમિયા. તો સ્ટેસિસ હશે એમાં ડિક્રીઝ પરફ્યુઝન, અને હાઇપરેમિયામાં ઇન્ક્રીઝ પરફ્યુઝન. ઓકે બર્ન સેન્ટર રેફરલ કારણે રેફરલ કરશું. ઓલ બર્ન ચિલ્ડ્રન, જે ચિલ્ડ્રન બર્ન થયા હોય ને સેન્ટર રેફરલ કરવાના, બર્ન સેન્ટર રેફરલ. ઓકે ઓલ બર્ન ચિલ્ડ્રન. પછી એની બર્ન મોર દેન 10% ઓફ ટોટલ બોડી સરફેસ એરિયા. ઓકે 10% હોય. એની ફૂલ થિકનેસ બર્ન હોય. બર્ન ટુ હેન્ડ, ફેસ, ફીટ ઓર પેરિનિયમ. એની ઇલેક્ટ્રિક ઓર કેમિકલ બર્ન હોય. ઇન્હેલેશનલ ઇન્જરી, ઓકે ઇમિડિયેટ ઇન્ટ્યુબેશન. ઓકે લેરિન્જિયલ ઇડીમાં સૂટ અને સિન્જ ડેર હોય તો ઇમિડિયેટ ઇન્ટ્યુબેશન. બર્ન એને કોન્કોમિનેટ ટ્રોમા when the burn injury poses the greatest risk. Okay, burn and concomitant trauma where burn poses the greatest risk. Burn and pre-existing medical problem. Okay, આ બધામાં all burn children, any burn more than 10, any full thickness burn, hand, feet, peritoneum, electric, chemical, inhalational injury, burn and concomitant trauma, and the burn injury poses greatest risk. Burn and pre-existing medical problems. ઓકે વાત કરશું ડેડલી. આ બધું ડેડલીનું થઈ ગયું. ડેડલી ડેથનું વાળું કયું ક્રાઇટેરિયા? ઇમિડિયેટ લાઈફ થ્રેટનિંગ ઓર પોટેન્શિયલ લાઈફ થ્રેટનિંગ. ઓકે ઇમિડિયેટલી કયા અને પોટેન્શિયલી? તો ઇમિડિયેટમાં આમાં કહે છે એરવે ઓબ્સ્ટ્રક્શન, ટ્રેક્યોબ્રેકિયલ ઇન્જરી. ઓકે ટ્રેક્યોબ્રોકલ ઇન્જરી. પછી ટેન્શન ન્યુમોથોરેક્સ, ઓપન ન્યુમોથોરેક્સ, કાર્ડિયક ટેમ્પોનાડ, મેસિવ હિમોથોરેક્સ. ઓકે મોર દેન 1000 ml પેનિટ્રેટિંગ ઇન્જરી, મોર દેન 1500 ml બ્લન્ટ ટ્રોમા. ઓકે મોર દેન 200 ml પર અવર ઇન નેક્સ્ટ 3 અવર. આ બધું મેસિવ થોરેક્સમાં આ એરવે, આ બધું ઇમિડિયેટ લાઈફ થ્રેટનિંગ હોય. પોટેન્શિયલી કે એમાં એરોટિક, ફ્લેલ ચેસ્ટ, ડાયફ્રામ રપ્ચર, ઇસોફેજિયલ પરફ્યુઝન, પલ્મોનરી કન્ફ્યુઝન, માયોકાર્ડિયલ ઇન્ફેક્શન, ફ્લેલ ચેસ્ટ અને એરોટિક ઇન્જરી. તો આ બધું પોટેન્શિયલ લાઈફ થ્રેટનિંગ. ઇમિડિયેટલી આમાં પોટેન્શિયલી અલગ અલગ છે તો જોઈ લેજો એકવાર. એરોટિક, ફ્લેલ ચેસ્ટ, હેમાયોકાર્ડ ઇન્ફ્યુઝન, ડાયફ્રામ રપ્ચર, ઇસોફેજિયલ પરફોરેશન, પલ્મોનરી કન્ફ્યુઝન. સર્ક્યુલેશન વાત કરીએ, કંટ્રોલ હેમરેજ બેસ્ટ મેથડ. ઓકે એડિક્વેટ પ્રેશર, ફ્લુઇડ ઓફ ચોઇસ ફોર રેસિસ્ટેશન, ઇંગર લેક્ટેટ છે. આઈડિયલ ટ્રાયડ શું મેટ MCH આપણે કીધું. વામ હાઇપોથર્મિયા ફ્લુઇડ આપશું. મોસ્ટલી બ્લડ ટ્રાન્સફ્યુઝન 10 યુનિટ 24 અવર્સ. પેક્ટારબી FFP પ્લેસેન્ટ આટલું. ડિક્રીઝ ટિશ્યુ પરફ્યુઝન. ઓકે એરોબિક એસ્પિરેશન હશે, એનેરોબિક કરશું CO2H2, એનેરોબિક રેસ્પિરેશન. લેક્ટિક એસિડ હશે, મેટાબોલિક એસિડોસિસ થઈ જશે, રિંગર લેક્ટેટ આપશું. આ ઇમ્પોર્ટન્ટ સૌથી. ઇટ ઇઝ હાસીમોટો, ડિક્વરવેન અને રીડલ. હાસીમોટો હોય દેટ ઇઝ ક્રોનિક છે. ઓકે ક્રોનિક સબ ઇમ્યુન છે. સબ ઇમ્યુન CD4 ને બી સેલ હોય, CD4 ને સ્ટિમ્યુલેટ કરે છે, CD8 ને, અને એના લીધે અટેક કરે. ઓકે ગ્લેન્ડને, એટલે T3 T4 રિલીઝ થાય. ઓકે તો CD4 ને અટેક કરે. ઓકે તો બી સેલ અટેક ધ CD4 અને દેન CD8 અને થાઇરોઇડ સેલમાંથી T3 T4 નીકળે, એટલે હાસીમોટો થાઇરોઇડિટીસમાં એવું થાય. તો HLA B8, DR3, DR5 પોઝિટિવ, એન્ટી-TPO એન્ટીબોડી. ઓકે આ શાયદ એન્ટીબોડી છે. ઓકે સોરી ટી સેલ નહીં, એન્ટીબોડી હોય એ અટેક કરે CD4 ને, CD8 એક્ટિવેટ કરે એવું. ઓકે એજ 20 થી 30 વર્ષની હોય, ફિમેલ મોર દેન મેલ. થાઇરોઇડ સ્વેલિંગ પ્લસ ડાયગ્નોસિસ ઓફ હાઇપોથાઇરોઇડિઝમ. ઓકે સજેસ્ટિવ ઓફ હાઇપોથાઇરોઇડ સ્વેલિંગ પ્લસ હાઇપોથાઇરોઇડિઝમ. ફાઇનલ શું હશે? તે રીઝ હાસીમોટોમાં ડિક્રીઝ થઈ જાય છે થાઇરોઇડ. ઓકે થાઇરોઇડ ઇઝ ડિક્રીઝ. અને TFT FNAC એન્ટીબોડી ટેસ્ટિંગ. ઓકે TFT FNAC એન્ટીબોડી જોશું. થાઇરોક્સિન આપશું, લાઈફ લોંગ થાઇરોક્સિન. ઓકે ધીસ ઇઝ ઓટો ઇમ્યુન કન્ડિશન. ઓકે ક્રોનિક છે, ઓટો ઇમ્યુન છે. CD4 CD8ની સેલમાં T3 T4 એન્ટી-TPO, B8 DRT DR5, 20 થી 30 ફિમેલ મેલ, થાઇરોઇડ સ્વેલિંગ અને સજેસ્ટિવ ઓફ હાઇપોથાઇરોઇડિઝમ. ઓકે ફાઇનલ ઘટી TFT FNAC એન્ટીબોડી. ડીક્વેરવેન હશે સબ એક્યુટ. ઓકે અને આ રિડલ્સ ઇઝ ઓલ્સો ક્રોનિક. ઓકે તો આની ઇટિયોલોજી શું છે? પોસ્ટ વાયરલ અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન. એન્ટીબોડી હશે ફોલિકલ એઝ એ એન્ટીજન અને ઇન્ફ્લેમેશન ઓફ ધ ફોલિકલ થઈ જશે. ઓકે એન્ટીબોડી ફોલિકલ એઝ એ એન્ટીજન, એન્ટીબોડી ઓકે ફોલિકલ એઝ એ એન્ટીજન. એન્ટી-TPO એન્ટીબોડી, આમાં એવી એક એન્ટીબોડી નહીં હોય. ઓકે HLA B35 30 થી 40 વર્ષમાં થાય, ફિમેલમાં વધારે થાય. ઓકે પેન ઇન ધ મિડ લાઇન ઓફ ધ નેકના મિડ લાઇનમાં પેન થશે. પેન ઇન્ક્રીઝ ડ્યુરિંગ સ્વેલિંગ પ્લસ ઓર માઇનસ થાઇરોઇડ સ્વેલિંગ. યુથ થાઇરોઇડ હશે TFT USG. ઓકે આમાં TFT USG કરશું અને સેલ્ફ લિમિટિંગ છે આપણી ડીક્વેરવેન. તો વધારે ઇમ્પોર્ટન્ટ હાસીમોટો છે, પછી ડીક્વેરવેન અને પછી રીડલમાં ક્રોનિક છે, ઇડિયોપેથિક મોર દેન ઓટો ઇમ્યુન.
ડીક્વેરમેન્ટ કે તો પોસ્ટ અપર રેસ્પિરેટરી ટ્રેક પોસ્ટ અપર રેસ્પિરેટરી આ ઓટો ઇમ્યુન અને રીડલ ઇઝ ઇડિયોપેથિક મોર દેન ઓટો ઇમ્યુન ઓકે IgG4 એન્ટીબોડી ઓકે દેર ઇઝ નો HLA મોર દેન 50 વર્ષમાં થાય ફિમેલ મોર દેન મેલ યુઝ થાઇરોઇડ સ્વેલિંગ ઓકે યુઝ થાઇરોઇડ સ્વેલિંગ પ્લસ ડાયગ્નોસિસ ઓફ હાઇપોથાઇરોઇડિઝમ યુઝ થાઇરોઇડ છે હાઇપોથાઇરોઇડિઝમ પ્લસ પ્રેશર સિમ્ટમ ઓકે એટલે ફાઇનલ ડિક્રીઝ થઈ જશે ઓકે હા યુ થાઇરોઇડ હતું આમાં થાઇરોઇડ લેવલ ઘટશે TFT FNSE એન્ટીબોડી આમાં TFT FNS એન્ટીબોડી TFT USG અને TFT FNS એન્ટીબોડી આમાં થાઇરોક્સિન આપશું લાઈફ લોંગ સિવિયર પ્રેશર સિમ્ટમ હોય તો ઇસ્થેમેક્ટોમી કરશો ઓકે ઇસ્થેમેક્ટોમી ઓકે આવું દેખાય દેટ ઇઝ રીડલ થાઇરોઇડ IgG4 ક્રોનિક ઇડિયોપેથિક ઓકે આ થાઇરોઇડ હવે બધા કેન્સર પેપિલરી ફોલિક્યુલર એનાપ્લાસ્ટિક મેડ્યુલરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપિલરી એ ફોલિક્યુલર અને પેરા ફોલિક્યુલર છે મેડ્યુલરી ઓકે હવે 80% ઇન્સિડન્સ મોસ્ટ કોમન પેપિલરી 10%, 5%, 2.5 ઘટે પછી એ 30થી 40માં થાય ફિમેલ મોર દેન મેલ પેપિલરીની વાત કરીએ BRAF PTC1 PTC2 ઓકે થાઇરો આમાં શું છે દેટ ઇઝ ઓકે સિસ્ટ જોવા મળશે થાઇરોગ્લોટલ TGD સિસ્ટ થાઇરોગ્લોસલ ડક્ટ સિસ્ટ જોવા મળશે હિસ્ટ્રી ઓફ રેડિયેશન એક્સપોઝર ઓકે અને સોલિટરી થાઇરોઇડ નોડ્યુલ હશે ઓકે અને મોડ ઓફ સ્પ્રેડ લિમ્ફેટિક ઓકે પેપિલરીમાં લિમ્ફેટિક સ્પ્રેડ હશે અને મોસ્ટ કોમન સાઇટ ઓફ મેટાસ્ટેસિસ દેટ ઇઝ લંગ પેપિલરી લંગમાં થશે લિમ્ફથી લંગમાં ઓકે અને ઇન્વેસ્ટિગેશન હશે દેટ ઇઝ TFT ઓકે ઇન્વેસ્ટિગેશન વાત કરીએ TFT FNSE USG નેક ઓકે ઓર્ફન એનિયા ન્યુક્લિયા જોવા મળે અને સેમોમાં બોડી ઓર્ફન એનિયા સેમ્યુમાં TFT FNSE USG નેક લિમ્ફ નોડ લંગ લિમ્ફ લંગ ઓકે હવે ફોલિક્યુલર વાત કરીએ તો 40થી 50 વર્ષ ફિમેલ વધારે બધી ફિમેલ મેલમાં જ વધારે એટલે થઈ ગયું એજ પછી આમાં પીટ એન્ડ બેક્સ ફોલિક્યુલરમાં પીટ એન્ડ બેક્સ લોંગ સ્ટેન્ડિંગ ગોઈટર ઓકે ગોઈટર લાઇક પ્રેઝન્ટેશન બ્લડથી ઓસ્ટિયોલાઇટિક ક્વેશ્ચન હતો આ ફ્લેટ બોન્સ ઓસ્ટિયોલાઇટિક FNSEમાં ફોલિક્યુલર ઓરિજિન જોવા મળશે ઓકે ફોલિક્યુલર ઓરિજિન ફોલિક્યુલર એડિનોમા ફોલિક્યુલર કાર્સિનોમા તો કેપ્સ્યુલર બ્રીચ હશે એડિનોમા અબસેન્ટ હશે વાસ્ક્યુલર બ્રીચ અબસેન્ટ હશે ઓલા બેન પ્રેઝન્ટ હશે હવે રેસી કરશે અને પછી આમાં ઓક્સિનોફિલિક સેલ હર્થલ સેલ જોડે કે હર્થલ સેલ અને ઓક્સિનોફિલિક સેલ ઓક્સિફિલિક સેલ્સ પછી વાત કરીએ એનાપ્લાસ્ટિક કાર્સિનોમાં એ ફોલિક્યુલર કીધું મોર દેન 50 વર્ષ નહીં કે એની જીદ નથી ઓકે યુઝ થાઇરોઇડ સ્વેલિંગ સિવિયર પ્રેશર સિમ્ટમ એનાપ્લાસ્ટિક ડાયરેક્ટ સ્પ્રેડ ટુ ધ લંગ ડાયરેક્ટ લંગ આ લિમ્ફથી લંગ ડાયરેક્ટથી લંગ TFT FNSE USG ઓકે આ બાજુ જતું પણ વચલામાં ખાલી FNSE છે ઓકે દેટ ઇઝ ફોલિક્યુલર હવે વાત કરશું મેડ્યુલરીમાં ઇમ્પોર્ટન્ટ શું હોય એમાં ઇમ્પોર્ટન્ટ પહેલાં જીન જોઈ લે રેડ જીન રેડ સોલિટેડ થાઇરોઇડ નોડ્યુલ પર ડાયરિયા 5HT3 વધારે થઈ જશે ઓકે પછી હેડેક જોવા મળશે લિમ્ફ અને બ્લડ પણ એનું ઇમ્પોર્ટન્ટ છે દેટ ઇઝ એમાઇલોઇડ ઇન ધ સ્ટ્રોમા ઓકે એમાઇલોઇડ ઇન ધ સ્ટ્રોમા FNSG USG ને કરશું લીવર મોર દેન બોનમાં ઓકે ઓસ્ટિયોબ્લાસ્ટિક હશે પણ આમાં ફ્લેટ બોનમાં ઓસ્ટિયોલાઇટિક હતી યાદ રાખજો ક્વેશ્ચન ફ્લેટ બોન ઓસ્ટિયોલાઇટિક ઓકે ફોલિક્યુલરમાં અને મેડ્યુલરીમાં લીવર મોર દેન બોન ઓકે તો પેપિલરી ફોલિક્યુલર એનાપ્લાસ્ટિક મેડ્યુલરી ડન ઓકે હવે બ્રેસ્ટ સર્જરીની વાત કરીએ સિમ્પલ માસ્ટેક્ટોમી સ્ટ્રોમા પ્લસ ગ્લેન્ડ્યુલર પ્લસ નિપલ એરિયુલા રિમૂવ કરશું ઓકે સિમ્પલમાં શું કરશું સ્ટ્રોમા ઘટાડશું ગ્લેન્ડ્યુલર પ્લસ નિપલ એરિયુલા રેડિકલ હોય રેડિકલ એમાં હોલ સ્ટેટ રેડિકલને હોલ સ્ટેટ કહેવાય સિમ્પલ માસ્ટેક્ટોમી તો કરીએ છીએ એટલે સ્ટ્રોમા ગ્લેન્ડ નિપલ એરિયુલા તો કાઢી છીએ સ્ટ્રોમા ગ્લેન્ડ નિપલ એરિયુલા તો કાઢી છીએ પ્લસ હારે પેક્ટોરાલિસ મેજર માઇનસ પ્લસ લેવલ 1 2 3 બધું કાઢી મેજર માઇનસ મોડિફાઈડ કર્યું તો સિમ્પલ માસ્ટેક્ટોમી કરીએ પણ આપણે ખાલી પેક્ટોરાલિસ ફેશિયા બટ લેવલ 1 2 3 મેજર માઇનર નહીં ઓકે પાટે ઇઝ ધ સર્જરી ઓફ ચોઇસ ફોર ધ બ્રેસ્ટ કેન્સર ઓકે પાટેમાં ખાલી પેક્ટોરાલિસ ફેશિયા ઓકે હવે સ્ટ્રક્ચર પ્રિઝર્વ ઇન મોડિફાઈ રેડિકલ માસ્ટેક્ટોમી કયા બનાવ્યા એબીસીડી પ્રિઝર્વ કરે એક્ઝિલરી વેન બેલ્સ નવ લોંગ થોરેસિસ સેફેલિક વેન નવ ટુ લેટિસિમસ કોમ્પ્લિકેશન શું છે આ MRMની તે સિરોમાં ઇઝ ધ મોસ્ટ કોમન વિંગિંગ ઓફ સિવિયર લોંગ થોરેસિક નવ આર્મનું ઇડીમાં એક્ઝિલરી વેન થ્રોમ્બોસિસ અને બ્લેક ફ્લેપ નેક્રોસિસ સિરોમાં મોસ્ટ કોમન પછી વિંગિંગ ઓફ સ્કેપ્યુલા આર્મ ઇડીમાં એક્ઝિલરી વેન થ્રોમ્બોસિસ અને ફ્લેપ નેક્રોસિસ ઓકે હવે થાઇરોઇડ અહીંયા જોઈ લઈએ સૌથી પહેલાં આપણે ઓવર પેપિલરી શું હોય પેપિલરી મોસ્ટ કોમન એસોસિએટેડ રેડિયોથેરાપી થાઇરોગ્લોસલ સિસ્ટ ઓકે થાઇરોગ્લોસલ સિસ્ટ હમણાં જ કીધું મોસ્ટ રેડિયોથેરાપી થાઇરોગ્લોસલ સિસ્ટ આવે પછી શું હોય ઇટ ઇઝ મોસ્ટ કોમન એ પેપિલરી બેસ્ટ પ્રોગ્નોસિસ લિમ્ફેટિક મેટ્સ ફોલિક્યુલરની વાત કરીએ ફોલિક્યુલર તો શું એમાં ઓસ્ટિયોલાઇટિક હેમેટોજીનસ મેટ્સ હોય મોસ્ટ કોમન ઇન આયોડિન ડેફિશિયન્ટ એરિયા મલ્ટિપલ નોડ્યુલર ગોઇટર ઇટ ઇઝ ફોલિક્યુલર મોસ્ટ કોમન ઇન મેન ટુ એની પહેલાં ફોલિક્યુલરમાં જ જોઈ લઈએ તો હર્થલ સેલ હોય અને રાસ ગોફ પાક્સ ઇટ PPARG ગામા T23 ઓકે રાસ ગોફ
PARG8 PPARG ટ્રાન્સલોકેશન 2-3. ઓકે, પછી મેડ્યુલરી થાઇરોઇડ કેન્સર, પેપિલરી જોઈ રેટ PGC T10-17 પેપિલરી અને મેડ્યુલરી હતું મોસ્ટ કોમન ઇન મેન ટુ રેટ પોઈન્ટ મ્યુટેશન મેડ્યુલરીમાં શું મેન ટુ રેટ પોઈન્ટ મ્યુટેશન. ઓકે, એના પ્લાસ્ટિક હોય એનું વર્સ્ટ પ્રોગ્નોસિસ છે જીનેસ મ્યુટેશન તો ટોક્સિક નોઇડલ ગોટર વોલ્ફ ચાઇકોફ મેક ઇટ્સ ઓફ. ઓકે, આયોડિન ઇન્ડ્યુસ હાઇપોથાઇરોઇડિઝમ અને છોડ બેઝીડો આયોડિન ઇન્ડ્યુસ હાઇપોથાઇરોઇડિઝમ એટલે વોટ ચાઇકોફ શું ઓફ કરી દે, આયોડિન ઇન્ડ્યુસ હાઇપોથાઇરોઇડિઝમ, બેઝડો હોય હાઇપરથાઇરોઇડિઝમ કરી દે. ઓકે, પછી આ શું છે થાઇરોગ્લોસલ સિસ્ટ છે. ઓકે, થાઇરોગ્લોસલ સિસ્ટ દેખાય. ઇટ ઇઝ મોસ્ટ કોમન લોકેશન કઈ ઇન્ફ્રાહાયોઇડ ઇઝ મોસ્ટ કોમન લોકેશન. મેનેજમેન્ટ સિસ્ટ ટંગ પ્રોસિજર રિમૂવલ ઓફ ધ સિસ્ટ પ્લસ પાર્ટ ઓફ હાયોડોન પ્લસ ટ્રેક્ટિલ બેઝ ઓફ ટંગ. ઓકે, સિસ્ટ પાર્ટ ઓફ ટ્રેક્ટિલ બેઝ ઓફ ટંગ અને લોંગ સ્ટેન્ડિંગ થાઇરોગ્લોસલ સિસ્ટ હોય તો પેપિલરી થાઇરોઇડ કેન્સર. આપણે કીધું પેપિલરી થાઇરોઇડ કેન્સર ઇન્સિઝન એ ડ્રેનેજ કોન્ટ્રા ઇન્ડિકેટેડ કારણ કે થાઇરોગ્લોસલ ફિસ્ચ્યુલા થઈ જાય. આ સામે આમ રાખે દેટ ઇઝ પિઝિલોઝ મેથડ, આ લાહે મેથડ આથી આમ કરે દેટ ઇઝ ક્રાઇલ મેથડ અંગૂઠાથી કરે ક્રાઇલ્સ. પછી આ લાલ થઈ ગયું હાથ ઊંચા કર્યા એટલે ડ્યુ સુપિરિયર વેના કેવા સિન્ડ્રોમ ઓર મીડિયસ્ટિનલ ઇન્વેઝન ઓફ ધ થાઇરોઇડ SVC સિન્ડ્રોમ. પેમ્બર્ટન મેથડ અને બેરી ટેસ્ટ દેટ ઇઝ બેરી કોમન કેરોટિડ આર્ટરી માટે. ઓકે, પછી આ બધી ન્યુક્લિયાની